हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं गुजराती घरों में बनता मगभात की रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो सौ प्रथम मैं ही 1/4 कप जेटला मग लीधा है। आपणे कूकर लेशुं, एमां मगने नाखी और 1 कप पाणी नाखी और पहला तो एने साफ करी लेशुं और पाणी नितारी त्यारबाद आ मगने बाफवा माटे फरीथी 1 कप पाणी उमेरीशुं અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 1 વિસલ હાઈ ફ્લેમ પર અને બાકીની 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું અને ગેસ છે બંધ કરી દેશું। કુકર ઠરે ત્યારબાદ આપણે ચેક કરી લેશું। તો તમે જોઈ શકો છો એમ કે સરસ રીતે મગ છે બફાઈ ગયા છે। તો હવે આપણે આમાં મસાલો કરવાનો છે। તો મસાલો કરતાં પહેલાં અહીં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને ત્યારબાદ હવે આપણે મસાલા માટે અહીં અડધો કપ જેટલી છાશ લેવાની છે, જેમાં આપણે બીજા બધા મસાલા કરીશું। તો સૌથી પહેલાં 1/2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ નાખીશું। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, તમે હળદર આનાથી ઓછી પણ લઈ શકો। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું મીઠું અને હવે ચમચીની મદદથી આ બધી વસ્તુ મિક્સ કરી લેશું। છાશમાં નાખવામાં આવતો આ મસાલો છે એ અને ચણાનો લોટ આ બધી વસ્તુ મિક્સ થઈને મગને ખૂબ જ સારું બાઇન્ડિંગ આપે છે। હવે આપણે આ મિશ્રણ છે એને મગમાં નાખી ત્યારબાદ મીઠો લીમડો, 1 લીલું મરચું, 1 નાનું ઝીણું સમારેલું ટમેટું અને 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખવાની છે અને 1 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ અને અહીં 1 ઇંચ આદુના ટુકડાને આવી રીતે ખમણીને નાખી દેશું। ગુજરાતી સ્ટાઇલથી જ્યારે મગ બનતા હોય ત્યારે તીખું, મીઠું અને ખાટું આ ત્રણેય સ્વાદ છે મિક્સ કરવાના, તો જ આ મગ સરસ લાગશે। હવે બધો મસાલો થઈ ગયો છે તો આપણે ગેસ પર રાખી અને એક વખત આ મગને સારી રીતે ઉકાળી લેશું। એક વખતે ઉકળી જાય ત્યારબાદ એનો વઘાર કરીએ। આપણે બધો જ મસાલો છે છાશની અંદર કરીને પછી નાખ્યો છે। તો અહીં મગ ઉકળતા હોય ત્યારે આવી રીતે વચ્ચે વચ્ચે ચલાવી લેવાનું, જેનાથી છાશ છે એ ફાટે નહીં। તો તમે જોઈ શકો છો મગ સારી રીતે ઉકળી ગયા છે। તો આપણે હવે આનો વઘાર કરીએ। તો મેં અહીં એક પેન લીધું છે, જેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1 બાદિયું, 1 તજનો ટુકડો, થોડા લવિંગ, 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। તો આપણો આ વઘાર તૈયાર છે। હવે આપણે જે મગ ઉકાળ્યા હતા તે આમાં નાખી દઈશું અને ત્યારબાદ આ મગને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 થી 7 મિનિટ માટે ઉકાળી લેશું, જેનાથી બધો જ મસાલો અને વઘાર છે એકબીજા સાથે મિક્સ થઈ જાય। વઘાર કર્યા પછી પણ મગને 5 થી 7 મિનિટ માટે જરૂરથી ઉકાળવા, જેનાથી વઘાર સારી રીતે મગની અંદર બેસી જાય। તો હવે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે તો આપણે કોથમીર નાખી દઈશું છેલ્લે અને મિક્સ કરી દઈશું। તો આપણા આ મગ છે તૈયાર છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વ કરીએ। મોટાભાગના ગુજરાતી ઘરોમાં આ મગને ભાત સાથે સર્વ કરવામાં આવે છે, પણ તમે એને રોટલી સાથે પણ સર્વ કરી શકો અને એકદમ સરળ રીતે બની જતા આ મગ છે એ હેલ્થ વાઇઝ ખૂબ જ સારા છે। તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।